This documentary on Gujarat earthquake is both credible and incredible. Those who have met Pramukh Swami, this is your chance to meet him again. Those who have seen Pramukh Swami, this is your chance to see him again. And those who have missed him, this is your chance to experience Pramukh Swami as he was firsthand. After watching the documentaries, I realized Pramukh Swami created a headquarter beyond the headquarter. And I realized that how little I knew him. This documentary not only opened my eyes, it completely broadened my heart. Just as it said in the Vedas, Neti, Neti, when you go deep into Pramukh Swami's life, even the smallest thing that he has done. આપણે જ્યારે જોઈએ તો તે વખતે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર કેટલા બધા સદ્ગુણોનો સાક્ષાત્કાર છે આપણને જોવા મળે. એ ભગવાનમાં શ્રદ્ધા, સ્થિરતા, નિર્ભયતા, સ્વામીની ત્વરા, જેને પ્રોમ્પ્ટનેસ કહેવામાં આવે, મેનેજમેન્ટની કુશળતા, પ્રેઝન્સ ઓફ માઇન્ડ, કયા વખતે કયા સમયે શું કામ કરવું છે એ બધી સૂચનાનો દોર પ્રમુખ સ્વામી મહારાજે એ રાહત કરે જ્યાં સુધી પૂરું થયું નહીં ત્યાં સુધી પ્રમુખ સ્વામી મહારાજ આપતા રહ્યા. It just makes me too emotional to know કે આવી તો કેટલી વસ્તુ હશે કે બાપાએ એક બાજુ કોઈને કીધી હશે, કરી હશે અને આપણને બીજી બાજુનો ખ્યાલ જ નથી. આ તો સ્થૂળ આપણને વસ્તુનો ખ્યાલ આવ્યો, પણ એમના મનમાં, એના હૃદયમાં શું ચાલતું હોય એ તો આપણે સમજી જ ક્યાં શકવાના છે. Bhuj documentaries, I really thank the team that's made it, all the santos, all the volunteers, and the effort is phenomenal. જબરજસ્ત કાર્ય. આ વિડીયોથી મહંત સ્વામી કે બાપાનો મહિમા ખૂબ સમજાશે અને પળે પળમાં આપણને બાપાનો મહિમા આમ રગે રગમાં ઉતરશે કે તમારા કુટુંબીજનોને, પરિવારજનોને, તમારા સોસાયટીના મેમ્બરોને, તમારા પડોશીને આ બધાને આ બતાવજો, કારણ કે આનાથી પ્રમુખ સ્વામીનો મહિમા દરેકને સમજાશે કે સમાજ માટે પ્રમુખ સ્વામીએ કેટલું કર્યું છે અને પોતે છુપા રહ્યા છે. મેં આ BAPSની ડોક્યુમેન્ટરી હમણાં યુટ્યુબ પર જોઈ, 2001 ગુજરાત અર્થક્વેક. એવા સમયે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કઈ રીતે એની વ્યવસ્થા કરી એ આ ડોક્યુમેન્ટરીમાં બહુ જ અદ્ભુત રીતે જોવા મળે છે. અને એ જોઈને મને પણ ખૂબ આશ્ચર્ય થયું કે એવા કપરા સમયમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને એવું સૂજી આવવું, ખરેખર એ કોઈ સાધારણ સંત નથી, પણ એક અલગ વિભૂતિ હતા. આપ પણ આ ડોક્યુમેન્ટરી જોજો યુટ્યુબ પર, ધ 2001 ગુજરાત અર્થક્વેક. એના 4 ભાગમાં આ ડોક્યુમેન્ટરી છે. એમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની કેટલી કરુણા છે, કેટલી માનવતા છે એના વિશે. અને આ ડોક્યુમેન્ટરી જોતા આપણને પણ ઘણી બધી પ્રેરણા મળી શકે એમ છે. તો આપ જરૂરથી જોજો. And I think we all know Pramukh Swami Maharaj, but this documentary came up with something of Pramukh Swami Maharaj that we couldn't have imagined. This documentary also shows his vision, the way he dealt with the situation, the way he tried to accommodate all class of people, also his humanity. I think in future the best of the universities would have courses on disaster management from this documentary, and people would learn a lot from this documentary. And we are extremely grateful to Param Pujya Mahantswami Maharaj also that with his blessings and with all his inspirations, the team of BAPS, they have come up with such a documentary. I recommend that each and every person should see this, and they would learn many aspects of life. They will be inspired to perform selfless service for the society. એટલે બહુ જ મહેનત કરી, બહુ પુરુષાર્થ કરી અને સંતોએ એકદમ જ પ્રમાણભૂત આ વિડીયો તૈયાર કરેલી છે. બધા હરિભક્તોને ખાસ વિનંતી છે કે સ્પેશિયલ સમય કાઢી અને આ જે વિડીયો બહાર પડી છે એ ખાસ જોજો, એના પર મનન ચિંતન કરજો. તો પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા આપ સૌને એ વિશેષ સમજાવશે.